સાથે આગળ વધીએ તો આવતીકાલના બજાર ઉપર વધુ ચર્ચા કરવા આપણી સાથે જોડાઈ રહ્યા છે પ્રિસિઝન ઇન્વેસ્ટમેન્ટ સર્વિસીસના હેડ ટેકનિકલ એનાલિસ્ટ જિગ્નેશ મહેતા. જિગ્નેશ, સૌથી પહેલા તો માર્કેટ અંદર જે રીતના મૂવ્સ આવતા જોવા મળ્યા હતા, તમારું શું અનુમાન બંધાયેલું છે માર્કેટ ઉપર અને આવનારા સમયની અંદર આવતીકાલે કઈ રણનીતિ રાખવી જોઈએ? આઈ થિંક ઋષિન, એવું પ્રેટી મચ નક્કી છે કે માર્કેટ બહુ જ સારા ટ્રેન્ડમાં આવી રહ્યું છે, પરંતુ આ છેલ્લા કેટલાય દિવસ કન્સોલિડેશનના હતા એટલે અપમૂવ માટે બધા સ્કેપ્ટિકલ હતા. આજની મૂવ ઘણી સરપ્રાઇઝિંગ છે, ઘણી સરપ્રાઇઝવાળી મૂવ છે, પરંતુ એટલું નક્કી છે કે ગયા શુક્રવારે પણ જે મારો નિફ્ટીનો કોલ હતો એ બાયનો હતો અને એ વર્ક થતો જોવા મળ્યો છે. સરપ્રાઇઝિંગલી સહી, પરંતુ માર્કેટ બુલ્સની ફેવરમાં છે. મને એવું લાગે છે કે આ બુલ્સની ફેવર જે આજના દિવસમાં જોવા મળી છે કદાચ કાલે પણ ચાલુ રહેશે, કારણ કે નવા એકદમ શોર્ટ ટ્રેપ થતા નહીં જોવા મળે. મને એવું લાગે છે કે માર્કેટ અહીંયાથી ઉપર જાય તો 7720 સુધી ઉપર જઈ શકે તેમ છે, એટલે 7630 ના સ્ટોપલસથી આ માર્કેટમાં નવો એક બુલિશ વ્યૂ પણ કાલના દિવસ માટે રાખી શકાય.